2500 વર્ષના ઇતિહાસમાં થઈ ગયેલા એ બાલ મુનિઓ ઇતિહાસમાં કદાચ આંગળીના વેઢા જેટલા જ બાલ મુનિઓના નામ સાંપડે છે. ગઈ સદી સુધીમાં જે થયા એ કદાચ આંગળીના વેઢા જેટલા છે, પણ એક એક નામ ટકોરા બનશે. આપણે જો શરૂઆત કરીએ ભગવાન મહાવીરને સમયમાં, તો સૌથી પહેલું બાલમુનિ તરીકેનું નામ જીભે કોનું ચડે છે? વેરી ગુડ. એક પેલો અહીમુત્તો ને છેલ્લો આગમ એમ. ઓ આ અહીમુત્તા થી શરૂઆત થાય છે. અહીમુત્તાની સ્ટોરી તો અહીં બેઠેલા બધાને ખબર છે. હું આજે સ્ટોરીની લાઈન કેવા નથી આવ્યો, બિટવીન ધ લાઈન. નાના બચ્ચાને પણ તમે શીખવાડ્યું છે કે નાના મહારાજ હતા, બહાર ગયા, વરસાદ પડ્યો, પાણીમાં પાતરાની શું કરી. હવે અહીં બેઠેલાઓને પૂછું છું કે અહીમુત્તાની સ્ટોરીમાં બે બહુ મહત્વની ઘટના છે. નંબર એક, પાણીમાં પાતરાની હોડી બનાવી. નંબર બે, ભગવાનની પાસે આવી ઇરિયાબેન કરતા શું થયું. તમારે મન આ બે માંથી કઈ ઘટના મહત્વની છે? પહેલામાં પાપ છે, બીજામાં પશ્ચાતાપ છે. તમને યાદ શું રહ્યું? ઇરિયાબેન કરતા કેવા જ્ઞાન થયું એના ઉપર તમારું જોર વધારે કે નાના મહારાજે પાતરાની હોળી કરીને રમ્યા એના પર જોર વધારે છે? કોઈ સ્ટોરી સંભળાવો ને ત્યારે ખબર પડે કે તમારો ઇન્ટરેસ્ટ ક્યાં છે. કોકની ભૂલ તરફ જો તમારી નજર જતી હોય તો તમને પાપમાં રસ છે. એ ભૂલ કર્યા પછી તમને અહીમુત્તા મુનિ યાદ આવે કે મહાત્મા કેવા સરળ હશે, કે સ્થવીરોએ કીધું ભગવાન પાસે જઈને પ્રાયશ્ચિત કરો. આપણે સાધુ છીએ, પાણીને ટચ ન કરાય, અસંખ્યાતા જીવો હોય, એમણે કોઈ આર્ગ્યુમેન્ટ ના કરી, નો આર્ગ્યુમેન્ટ, ઓનલી એગ્રીમેન્ટ, અને પ્રભુ પાસે જઈ ઇરિયાવયમ ભાવથી શરૂ કરી અને કેવળ સારામાં સારી મીઠાઈ જો આવતીકાલે બગડી શકતી હોય, ખરાબમાં ખરાબ માનવી આવતીકાલે સુધરી શકતો હોય. સાધુ જીવનની અંદર જે નિષિદ્ધ કાર્ય છે કર્યા પછી પણ પરમાત્મા મહાવીર એમને શું કહે છે, તમે સાધુ છો, તમારે આનું પ્રાયશ્ચિત્ત કરવાનું છે. અને એક ઇરિયાવૈયે એમને ક્યાં પહોંચાડી દીધા ભાઈ? ઇરિયાવૈયે મેં એમને કેવળ જ્ઞાન પર પહોંચાડ્યા કે એમની સરળતા એમને કેવળ જ્ઞાન પર પહોંચાડ્યા? બાકી ઇરિયાવૈયે મેં અને તમે આજ સુધીમાં કેટલી કરી? જેટલા સામાયિક કર્યા એટલી વાર ઇરિયા એમ કરી? આપણી ઇરિયાવૈયે મેં આપણું મતિજ્ઞાન અને શ્રુતજ્ઞાન પણ કદાચ નથી વધાર્યું, એમની ઇરિયાભાઈએ મેં કેવા જ્ઞાન પર પહોંચાડ્યા, એમ કેવા કરતા એમની સરળતાએ પહોંચાડ્યા છે. અને આ સરળતા મારા ને તમારામાં હોય એ કરતા વધારે ક્યાં હોય છે? બાળક ચારિત્ર આપવા માટેની યોગ્યતાના 16 ગુણ શાસ્ત્રમાં બતાવે છે. આ 16 ગુણમાં ક્યાંય એમ નથી લખ્યું કે 18 વર્ષની ઉંમર થાય ત્યારે જ એને ચારિત્ર અપાય. સરળ હોય એને ચારિત્ર આપી શકાય, દયાળુ હોય એને ચારિત્ર આપી શકાય, પાપનો ભીરુ હોય એને ચારિત્ર આપી શકાય. અહીમુત્તા સરળ હતા, નિર્દંભ, ભીતરમાં ક્યાંય દંભ નહોતો. જીદ એક જુદી ચીજ છે અને સરળતા એક જુદી ચીજ છે. બાળકમાં જીદ હોઈ શકે, બાળકમાં શું આ બહેનોમાં જીદ ઓછી હોય? એ જીદે ચડે પછી તમારે ઝૂકવું પડે કે નહીં? એક જણે કીધું જીદ કે આગે જીત હે, તો બીજાએ કીધું જીદ કે આગે ઝૂકના હે. જીદની આગળ ઝૂકી જવું પડે. બાળકમાં જીદ હોય એની ના નહીં, પણ સાથે બાળકમાં સરળતા પણ એટલી જ હોય છે.